જય શ્રી કૃષ્ણ। આજે હું તમને એક નવી જાતના સમોસાની રીત શીખવાડું છું, જેમાં ખૂબ જ વેજીટેબલ હોય છે। એનું નામ છે ચાઇનીઝ સમોસા। એના માટે જોઈશે ઘઉંનો લોટ, મેંદો, તેલ, લીંબુ, મીઠું, અજમો। હવે સમોસાના સ્ટફિંગ માટે છીણેલું ગાજર, છીણેલી કોબીજ, લીલી ડુંગળી, કેપ્સિકમ, ફણગાયેલા મગ, મેગી, કોથમીર, લસણ ખાતા હોય તો લસણ લેવું, ના ખાતા હોય તેને સ્કીપ કરી દેવું, આદું, મરચાં, સોયા સોસ, રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ, ટોમેટો કેચઅપ, લાલ મરચું, મીઠું। તો ચલો હવે આપણે ચાઇનીઝ સમોસાનું બનાવવાનું શરૂ કરીશું। સૌપ્રથમ આપણે સમોસા માટેનો લોટ બાંધીશું। એના માટે મેં 2 બાઉલ મેંદો લીધો છે, એક નાની વાડકી ઘઉંનો લોટ લીધો છે, કારણ કે છોકરાઓ ખાય તો મેંદો એકલો કદાચ નડે પણ ખરો, એટલે મેં થોડો ઘઉંનો લોટ લીધો છે। 1 ચમચી મીઠું નાખવું, થોડોક અજમો હાથમાં લઈ અને એને મસળીને એમાં નાખવો। 4 ચમચી મોણ માટે તેલ નાખીશું અને આપણે અડધું લીંબુ નીચવીશું। લીંબુ નીચવવાથી સમોસા હોય, કચોરી હોય, એનું પડ ક્રિસ્પી થાય છે। હવે આ બધું ભેગું કરી અને આપણે લોટ તૈયાર કરીશું। હા રમેશ, તમે કચોરી હોય, સમોસા હોય, એનો પડ માટેનો લોટ જ્યારે પણ બાંધો ત્યારે મોણ નાખ્યા પછી એને બરાબર મિક્સ કરી દેવું। હવે આપણે ધીમે ધીમે એમાં પાણી નાખીશું। જો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। પૂરી જેવો લોટ બાંધવો અને બાંધ્યા પછી આપણે થોડું તેલ નાખી અને એને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે ચાઇનીઝ સમોસાનું સ્ટફિંગ બનાવવાનું શરૂ કરીશું। ગેસ ચાલુ કરી અને એક તાવડી લઈ અને એમાં આપણે તેલ નાખીશું। 4 ચમચી મેં તેલ લીધું છે। હવે તેલ ગરમ થઈ ગયું છે, એટલે સૌપ્રથમ આપણે એમાં લસણ જે સમારીને રાખ્યું છે એ નાખીશું, આદું અને મરચાં નાખીશું અને ધીમો તાપ રાખી અને તેને સાંતળી દઈશું। જો આ લસણ, આદું અને મરચાં સંતળાઈ ગયા છે એટલે મેં 1 બાઉલ ગાજર છીણેલું લીધું છે એ નાખીશું। એને મિક્સ કરી અને પછી આપણે કેપ્સિકમ જે ઝીણું સમારેલું છે 1 બાઉલ એ નાખીશું। આ શાકને અતિશય ચડાવવાનું હોતું નથી, થોડું સાંતળવાનું જ હોય છે। અને રમેશ, શાક નાખ્યા પછી થોડો ગેસ ફાસ્ટ રાખવો। હવે 1 બાઉલ કોબીજ લીધી છે છીણેલી, એ નાખું છું। હવે 1 બાઉલ ફણગાયેલા મગ લીધા છે એ નાખું છું। બધું બરાબર મિક્સ કરતા જાઉં। હવે 1 બાઉલ મેં સ્પ્રિંગ ઓનિયન લીધા છે એ નાખું છું। હવે ધીમો ટેપ કરી અને આપણે એમાં મસાલા કરીશું। સૌપ્રથમ મીઠું નાખીશું, લગભગ 2 નાની ચમચી મેં મીઠું નાખ્યું છે। મીઠું નાખ્યા પછી એ વખત બરાબર મિક્સ કરી લેવું। 2 નાની ચમચી સોયા સોસ નાખ્યો છે, 3 નાની ચમચી રેડ ચીલી સોસ નાખ્યો છે, 2 નાની ચમચી ગ્રીન ચીલી સોસ નાખ્યો છે,
હવે એક વખત બરાબર એને મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે એ નાખીશું અને એમાં ટોમેટો સોસ નાખીશું. 3 નાની ચમચી ટોમેટો સોસ નાખીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. લાસ્ટમાં આપણે જે કોથમીર સમારેલી છે એ નાખીશું. એને પણ બરાબર મિક્સ કરી લઈશું. જો હવે આ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જે આ મેગીનો છે એ ભૂકો કરી અને એમાં નાખી દેવો. એને પાણીથી ચડાવવાની જરૂરત નથી. આ જે ગરમ છે માવો એમાં જ મેગી ચડી જશે અને સ્ટફિંગમાં જે પાણી હશે એ પણ બધું ચૂસાઈ જશે. તમે 2 મિનિટ મેગી નાખી અને ઢાંકી રાખશો એટલે મેગી તરત જ ગરમ ગરમમાં ચડી જશે. મસાલો મેં મારા મેઝરમેન્ટ પ્રમાણે નાખ્યો છે. તમારે જો કદાચ વધારે જોઈતો હોય તીખું તો તમે થોડો સોસ પણ નાખી શકો છો. જો આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે તમે જોઈ શકો છો કે આપણે કાચી જ મેગી નાખી હતી પણ ગરમ સ્ટફિંગના લીધે બધી મેગી ચડી ગઈ છે. હવે એને આપણે બરાબર ઠંડુ થવા દઈશું. જો આ સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મેગીનો ભૂકો કરીને નાખ્યો હતો તો ગરમ ગરમ માવામાં બધું મેગી બફાઈ ગઈ છે. હવે આપણે સમોસા ભરવા માટેની પ્રોસિજર ચાલુ કરીશું. જેના માટે આપણે જે આ લોટ બાંધેલો છે એને થોડોક આપણે કેળવી લઈશું. પહેલાં તેલ નાખેલું હતું એટલે હવે ફરીથી તેલ નાખવાની જરૂરત નથી. જો આ લોટ કેળવીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે સાઈઝના સમોસા જોઈતા હોય એ રીતના આપણે લુવા તૈયાર કરીશું. જો આ લુવા બનાવીને મેં તૈયાર કર્યા છે. હવે આપણે એક લુવો લઈ અને એને વણીશું. જો પૂરી વણીને તૈયાર થઈ છે. હવે એને આપણે 2 પીસીસ કરીશું. એક પીસ લઈ અને સૌપ્રથમ આપણે સહેજ પાણીવાળો હાથ કરી અને લગાવી દઈશું. જે મેદો છે એટલે ખુલી ના જાય એના માટે આવું કરવું જરૂરી છે. હવે આવું કોન જેવું બનાવી અને આપણે એને ભરીશું. થોડું હાથેથી પ્રેસ કરી લેવું અને પછી ભીનો હાથ કરી અને જે કોર્નર છે ત્યાં સહેજ પાણી લગાવી દેવું જેનાથી ખુલવાની શક્યતા ના રહે. હરમેશ આ જે જોઈન્ટ્સ હોય એ હરમેશ ઊંધું જ કરીને મૂકવા. એવી રીતના આપણે બીજું પણ ભરીશું. આવી રીતના બધા સમોસા ભરી અને આપણે તૈયાર કરીશું. જો આ સમોસા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક બાજુ ગેસ ચાલુ કરી અને તેલને ગરમ થવા દઈશું. જો હવે આ તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે સમોસા તળીશું. ધીમો તાપ કરી અને ફરીથી આ જે એની ધરી હોય એ ફરીથી આપણે પ્રેસ કરી લઈશું અને હર હંમેશ જે જોઈન્ટ્સ હોય એને નીચે રાખીને તળવા. સમોસા નાખ્યા પછી થોડાક ગુલાબી રંગના થાય એટલે આપણે એને ઉલટાઈ નાખીશું. ગેસ હર હંમેશ મીડિયમ જ રાખવો. જો આ સમોસા
અડધા તળાયેલા છે. તમારા ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો તમે આવી રીતના થોડાક તળી અને કાઢી લેશો અને જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે ફરીથી તમે તેલથી તળશો તો એકદમ ક્રિસ્પી અને સરસ થશે. જો આ તળીને તૈયાર થઈ ગયા છે એટલે આપણે એક ડીશમાં બરાબર તેલ નિતારી અને કાઢી લઈશું. એવી જ રીતના આપણે બીજા પણ સમોસા તળી લઈશું. જો આપણા ક્રિસ્પી ચાઇનીઝ સમોસા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. મેં કાપીને પણ બતાવેલા છે કેટલું સરસ સ્ટફિંગ લાગે છે. એને મેં શેઝવાન સોસ અને ટોમેટો સોસ સાથે સર્વ કર્યું છે અને જોડે કોલ્ડ ડ્રિંક્સ હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.